बनासकांठाना काकरेजमां जमीन विवादमां मारामारी पादड़ी गामे कौटुंबिक भाईओ वच्चे चालता जमीन विवादने लई साम समे हुमलो करायो बन्ने परिवारो वच्चेना हुमलानो वीडियो पण आव्यो सामे कौटुंबिक भाईओ वच्चे मारामारी थता त्रण लोकोने इजा पहोंची तात्कालिक तमाम इजाग्रस्तोने 108 मार्फते सिहोरी रेफरल होस्पिटलमां खसेड़ाया सिहोरी पोलीसे पण घटनास्थळे पहोंची तपास हाथ धरी जूनागढ़ रात्रि पेट्रोलिंग दरमियान जीआरडी जवान पर हुमलो आंबावाड़ी विस्तार में जीआरडी जवाने पूछपरछ करता युवक युवतीए कर्यो हुमलो हुमला की समग्र घटना सीसीटीवी कैमरा में थई कैद सूरत अठवा लायंस में युवानों वच्चे की मारामारी सीसीटीवी में कैद थूकवा बाबते झगड़ो थता पोपट मोहल्ला में वाहनों में करी तोड़फोड़ अठवा पुलिसे सीसीटीवी फूटेज आधार मारामारी अंगे गुनो नोंधो महिसागर में बाइक पर स्टंट करता युवान नो वीडियो वायरल लुणावड़ा पानम ब्रिज पर जीवन जोखमे करिया स्टंट ओम गोस्वामी नामना युवके इंस्टाग्राम पर वीडियो अपलोड करियानी माहिती सामे आवी राजकोट में नवीराओना स्टंट नो वीडियो सोशियल मीडिया में वायरल कालावड़ मोटामवा रोड पर एक बाइक पर छ युवकोए करी जोखमी सवारी युवकोए पोतानी साथे अन्य लोकोना जीव पण जोखम में मूक्या वलसाड़ना उमरगाम में दुकानदार महिला ना गड़ा में चेन की चोरी बे युवकों थोड़ा दिवसे चेन की चोरी करी फरार थया समग्र घटना ना सीसीटीवी फूटेज सामे आव्या घटना ने पगले नारगोल मरीन पुलिस स्टेशन में फरियाद नोंधाई नर्मदा में जीईबी मेन लाइन नो वायर तूट्यो मेन लाइन नो वायर तूटी जता लागी आग राजपीपड़ा में मंदिर पास जीवता वायर ना दृश्य सामे आव्या जीईबी कामगीरी दरमियान वीज वायर तूट्यो लोकोनी अवरजवर ओछी होवाथी दुर्घटना टळी गीर सोमनाथ गाम में डाला मथाए फरी देखाती थी गीर गढ़ा हणमतिया गाम में आटाफेरा मरता सावजूना दृश्य सीसीटीवी में कैद सिंह गाम में आटाफेरा ग्रामजनों चिंता व्यक्त की गोंडल रहणक विस्तार में दीपड़ाए पशु मारण कर जामवाड़ी खाड़िया विस्तार में दीपड़ाए वाड़ा में बांधेल बे बकरा शिकार कर जाण थे वन विभागे घटनास्थले पहुंची तपास हाथ धरी गोंडलना चोरड़ी गाम पासे दूध भरेल टैंकर पलटियो रोड रस्ता पर दूधनी नदियों वहती थता स्थानिक लोको दूध भरवा माटे उमटिया हाथ में वासणों अने बरणी साथे दूध भरता लोकोनो वीडियो थयो वायरल जामनगरना रस्ताओ पर परोड़ीए पथराई धुम्मसी चादर झाकड़ अने धुम्मसना कारणे विजिबिलिटी घटता वाहन चालकों माटे हालाकी सर्जाई गाढ़ धुम्मसथी रविपाकमां नुकसानीनी भीति सर्जाई अने खेडूतो चिंतामां मुकाया राज्यना मोटाभागना शहरों में तापमान 15 डिग्री की आसपास नोंधायु गांधीनगर में 13 तो डीसा में 14 डिग्री तापमान नोंधायु अमदावाद वडोदरा नलिया सहित 5 शहरों में 15 डिग्री ठंडी पारो नोंधायो राज्य में आगामी 5 दिवस वातावरण सूकू रहेशे हवामान विभागे राज्य में मावठानी एक पण शक्यता न होवानुं जणाव्युं 4 दिवस बाद तापमान में 2 डिग्री वधारो थवानो अनुमान हवामान विभागे मावठानी शक्यता नकारता खेडूतों माटे राहतना समाचार जो के गुजरात में बेवड़ी ऋतुनो अहसास थशे वेस्टर्न डिस्टर्बन्स ना कारणे छवायेलू रहेशे वादळछायुं वातावरण मिक्षर ऋतुना कारणे रोगचाळो वकर्यो अमदावादमां वायरल इन्फेक्शन केसमां वधारो झाड़ा उल्टीना 160 केस नोंधाया शर्दी खांसीना केसमां पण सतत वधारो पाणीजन्य मच्छरजन्य रोगमां सतत वधारो तापीमां व्यारा छींडिया गाममां पाका रस्ताथी ग्रामजनो वंचित आथमणी फळियामां रहता लोको वर्षोथी पाका रस्तानी करी रह्या छे मांग कोतरनी सामे पार जवा माटे पाका पुल माटे पण तंत्र पासे करी रह्या छे मांग चोमासामां कोतरमांथी वरसादी पाणी वहता फळियुं बने छे संपर्कविहोणुं वरसादी सीझनमां बहारगाम जवा माटे वेठवी पड़े छे मुश्केली रस्ताना अभावे इमरजन्सी सेवा पण समयसर न मळती होवानो आक्षेप अरवलीना भिलोड़ा में रस्तो न होवाथी ग्रामजनों नो अनोखो विरोध ग्रामजनों भेगा थई हवन तेमज रामधून करी रस्तो जल्दी बने तेवी मांग करी ग्रामजनों विरोध करी तंत्र ने जगाड़वानो प्रयास कर्यो भिलोड़ा तालुका में आवेला वांदियोल ग्राम पंचायत विस्तार ना कादविया गाम में जवानो रस्तो ज नथी वर्षोथी रस्ताना अभावे ग्रामजनों ने हालाकी नाना बाळकोने पण काचा रस्ताने कारणे भोगवी पड़े छे हालाकी खेड़ा में ऑइल फेक्टरी खाद्यतेल नमूना परीक्षण में फेल कपड़वंचनी हीर ऑइल मिल सात में एक सैम्पल फेल निकलता कराशे कार्यवाही पेड़शेड़ की शंकाए फूड विभाग रेड पाड़ी हाथ धरी कार्यवाही कपड़वंचनी महेश्वरी ऑइल मिल में लेवाया था सैम्पल बने फेक्टरी में भेड़शेड़ की शंकाए सैम्पल लेवाया था जो कि हजू महेश्वरी ऑइल इंडस्ट्री खाद्यतेल रिपोर्ट से अद्धड़ताल મહીસાગરના લુણાવાડા સ્પોર્ટ્સ સંકુલ બન્યું શોભાના ગાંઠિયા સમાન 5 વર્ષ પૂર્વે પાલિકાએ ઇન્દિરા મેદાનમાં બનાવ્યું હતું સ્પોર્ટ્સ સંકુલ તંત્રની આળસના કારણે તેનો ઉપયોગ થાય તે પહેલા જ જર્જરિત બન્યું
પાંચ વર્ષ પહેલા 1.60 કરોડના ખર્ચે તૈયાર કરાયું હતું સંકુલ. જર્જરિત બનેલ સંકુલને આજ દિન સુધી જનતા માટે ખુલ્લું નથી મુકાયું. રિનોવેશન પૂર્ણ થતા રમતવીરો માટે ખુલ્લું મુકવા ચીફ ઓફિસરે દાવો કર્યો. સુરતમાં ડીજીપીસીએલે હાથ ધર્યું સરપ્રાઇઝ ચેકિંગ. કોસંબા, તરસાડી, હતુરણમાં 69 જેટલી ટીમે વીજ ચેકિંગની કામગીરી કરી. ચેકિંગ દરમિયાન વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો. ડીજીપીસીએલની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે કરી કાર્યવાહી. બનાસકાંઠાની ધાનેરા નગરપાલિકાનું વીજ કનેક્શન ફરી જોડાયું. નગરપાલિકા દ્વારા 4 કરોડનું વીજ બિલ ભરવાનું બાકી હોવાથી યુજીપીસીએલે કાપ્યું હતું વીજ કનેક્શન. કનેક્શન કપાઈ જતા કચેરીમાં છવાયો હતો અંધારપટ. પાલિકા કચેરીના કમ્પ્યુટર અને લેપટોપ સહિતના ઉપકરણો બંધ થઈ જતા અટકી હતી નગરપાલિકાની કામગીરી. લોકો ધરમના ધક્કા ખાવા બન્યા હતા મજબૂર. પાલિકાના ચીફ ઓફિસરે માર્ચ સુધીમાં બિલ ભરી દેવાની આપી બાંહેધરી. બારડોલીમાં આવેલી રાયમની પ્રાથમિક શાળા અત્યંત જર્જરિત હાલતમાં, ઓરડા જર્જરિત હાલતમાં હોવાથી કડકડતી ઠંડીમાં પણ બાળકો ખુલ્લામાં બેસીને ભણવા મજબૂર બન્યા. 2016 થી અનેકવાર રજૂઆતો કરાઈ તેમ છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન. ઓરડા તથા શાળાની દિવાલોમાં તિરાડો પડી ગઈ છતાં અધિકારીઓ નથી કરતા કોઈ કાર્યવાહી. ઓરડાના બારી બારણાની હાલત પણ જર્જરિત. શિક્ષકો અને વાલીઓ વહેલી તકે નવી શાળા બનાવી આપવાની કરી રહ્યા છે માંગ. નવસારીમાં વિજલપુર નગરપાલિકામાં શાસકોની અણઆવડતના આરોપ. રાજ્ય સરકારમાંથી પાંજરાપોળ માટે ભંડોળ પાલિકા જમા થયું છતાં નથી બની પાંજરાપોળ. પાંજરાપોળ માટે જગ્યા શોધવામાં શાસક પક્ષ નિષ્ફળ હોવાનો વિપક્ષનો આરોપ. વિજલપુરમાં રખડતા ઢોરના કારણે અકસ્માતમાં અનેક લોકો ભેટ્યા છે મોતને. વિપક્ષ દ્વારા પાલિકાની કામગીરી પર ઉઠાવાયા અનેક સવાલો. પાલિકાની કામગીરી મામલે રહીશોમાં પણ જોવા મળ્યો રોષ. મધ્ય ગુજરાતનું પ્રથમ કાલોલનું સાયન્સ સિટી 10 વર્ષ બાદ પણ નથી થયું શરૂ. કરોડોના ખર્ચે બનેલું સાયન્સ સિટીનું બિલ્ડિંગ ખાઈ રહ્યું છે ધૂળ. સામાન્ય સિટી ખંડેર હાલતમાં ફેરવાઈ જતા સ્થાનિકો અને અગ્રણીઓએ અનેકવાર કરી રજૂઆત. તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેવાતા લોકોમાં જોવા મળ્યો રોષ. વિદ્યાર્થીઓને તેનો લાભ મળે તેવી સ્થાનિકોની માંગ. મોરબીમાં ટ્રકની અડફેટે મહિલાનું મોત. પંચાસર રોડ પર ટ્રકની નીચે કચડાઈ જતા મહિલાનું મોત થયું. પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી. મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો. વડોદરાના પાદરામાં એકલબારા ગામ પાસે કંપનીમાં બ્લાસ્ટ. ઓનીરો લાઇફકેર કંપનીમાં બનેલી ઘટનામાં 3 કામદારોના મોત નીપજ્યા. ફાયર બ્રિગેડ સહિત મામલતદાર અને પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના બાદ પણ ઘોર બેદરકારી. પાદરા તાલુકાની સાદરા પ્રાથમિક શાળાના બાળકોને પોરબંદર દરિયા કિનારે લઈ જવાયા. સ્કૂલ આચાર્યએ મંજૂરીની શરતોનો ભંગ કર્યો હોવાનો ખુલાસો થયો. સાદરા પ્રાથમિક શાળાના આચાર્યએ 25 જાન્યુઆરીએ માંગી હતી મંજૂરી. 62 બાળકો અને 3 શિક્ષકોને અપાઈ હતી મંજૂરી. ઊંચાઈ કે ઊંડા પાણીવાળા જોખમી સ્થળે ન જવા આપવામાં આવી હતી સૂચના. સાદરા પ્રાથમિક શાળાના પ્રવાસનો વિડીયો વાયરલ થયા બાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીનું નિવેદન. કહ્યું કે શાળાના શિક્ષકોની ગંભીર બેદરકારી બાબતે લેવાશે શિક્ષાત્મક પગલાં. આચાર્ય શિક્ષકોને આપશે નોટિસ. વડોદરા સુરસાગર તળાવમાં ચાલતી બોટિંગ સેવાનો ઇજારો રદ કરાયો. મ્યુનિસિપલ કમિશનરની સૂચના બાદ પણ બોટિંગ ચાલુ હોવાથી કોન્ટ્રાક્ટ રદ કરાયો. હાઇડ્રો ડ્રાઇવર્સ કંપની પાસે બોટિંગનો હતો ઇજારો. કલોલના બિલેશ્વરપુરા ગામમાં 2 જૂથ વચ્ચે અથડામણ. બાળકોના રમવા બાબતે થયો હતો ઝઘડો. બાઇકમાં આગ ચંપી કરી ઘરમાં તોડફોડ કરાઈ. પોલીસે સ્થળ પર પહોંચીને પરિસ્થિતિ કાબૂમાં લીધી. ખેડા બિલોદરા સિરપ કાંડ મામલે ખુલાસો. ઇથાઇલ અને મિથાઇલ યુક્ત સિરપથી મોત થયું હોવાનો ખુલાસો. પોલીસે 1800 પાનાની રજૂ કરી ચાર્જશીટ. ઝેરી સિરપ પીવાથી 7ના મોત થયા હતા. પોલીસે કુલ 8 આરોપીઓની કરી છે ધરપકડ. રાજ્યમાં 27 જગ્યાએ ચોરીને અંજામ આપનારો પોલીસના સકંજામાં. ખેડાના વડતાલમાંથી ચોર ઝડપાયો. પોલીસે આરોપીને અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અમદાવાદ ઉસ્માનપુરા નજીક લૂંટનો ભેદ ઉકેલાયો. પોલીસે 8 લાખથી વધુની રોકડ સાથે 3ની ધરપકડ કરી. શેરબજારમાં દેવું થઈ જતા રચ્યું હતું લૂંટનું તરકટ. સુરેન્દ્રનગરના ખંભાળિયામાં મજૂરોના મોત મામલે ફરિયાદ નોંધાઈ. કોલસાની ખાણ ખોદતા સમયે ભેખડ ધસતા 3 મજૂરોના નીપજ્યા હતા મોત. વાડી માલિક સહિત 5 લોકો સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. એસિડ પીવડાવતા સારવારમાં બાળકીનું મોત. રાજકોટમાં 9 માસની બાળકીનું સારવારમાં મોત. 2 દિવસ પહેલા માતાએ એસિડ પીને આપઘાત કર્યો હતો. 9 માસની દીકરીને પણ એસિડ પીવડાવ્યું હતું. બનાવમાં માતા બાદ સારવારમાં દીકરીનું પણ મોત. જૂનાગઢ પોલીસના ચર્ચાસ્પદ તોડકાંડના આરોપીની આગોતરા જામીન અરજી. પૂર્વ પીઆઈ તરલ ભટ્ટે જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ખોટી રીતે ફસાવ્યાનું જણાવી અરજી કરી બદનામ કરવાનું કાવતરું કર્યાનો ઉલ્લેખ.
મહેસાણા વિસનગરમાં પોલીસ કર્મચારી પર લાગ્યો તોડ કરવાનો આરોપ. વિસનગર ડીવાયએસપી કચેરીના પોલીસ કર્મી પર રૂપિયા 5 લાખ લીધાનો આરોપ. જયદેવસિંહ દેવસિંહ દરબાર વિરુદ્ધ અરજદારી કાર્યવાહીની માંગ કરી. અમદાવાદ એરપોર્ટ પર બોક્સમાં બોમ્બ હોવાની અફવા ફેલાવી. પૂછપરછમાં બોમ્બ હોવાનું કહેતા સીઆઈએસએફની બોમ્બ સ્કવોડે બોક્સની કરી તપાસ. વાંધાજનક કંઈ ન મળતા શખ્સની અટકાત કરી પોલીસને સોંપાયો. ગુજરાત યુનિવર્સિટી ઉત્તર વહીકાંડ મામલે પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો. પોલીસે વધુ 14 આરોપીઓની કરી ધરપકડ. સની ચૌધરી, અમિત અને સંજય મુખ્ય સૂત્રધાર હોવાનું ખુલ્યું. સ્ટ્રોંગ રૂમમાંથી પટ્ટાવાળાએ પેપર બહાર કાઢ્યું હતું. વિદ્યાર્થી દીઠ 30,000 કરાયા હતા નક્કી. ઇન્સ્ટા અને સોશિયલ મીડિયાથી વિદ્યાર્થીઓનો સંપર્ક કરતા અમિતસિંહની ઓફિસમાં જવાબો લખાવ્યા હતા. 11 જુલાઇ ઉત્તર વહી ગુમ થવાની નોંધાઈ હતી ફરિયાદ. કુલ 27 પૈકી 17 આરોપીઓની ધરપકડ. સુરતમાં વિકૃત પિતાની કરતૂતનો ખુલાસો. 3 વર્ષથી પોતાની જ પુત્રીને કરતો હતો શારીરિક અડફલા. પુત્રીએ પિતાની કરતૂતની માતાને પણ કરી હતી ફરિયાદ. પોલીસે નરાધમની ધરપકડ કરી. સુરતમાં પાડોશી યુવક આંધળો પાટો રમવાના બહાને સગીરા સાથે આચરતો હતો દુષ્કર્મ. 1 વર્ષથી સગીરા સાથે દુષ્કર્મ કરતો હતો. મોબાઇલમાં અશ્લીલ વિડીયો બતાવતો સગીરાને ગર્ભ રહી જતા ઘટસ્ફોટ થતા પોલીસે આરોપીની કરી અટકાત. આણંદ જિલ્લા મહિલા મોરચા મંત્રી માલ સોનીની સજા યથાવત. વર્ષ 2013માં 2 લાખનો ચેક થયો હતો બાઉન્સ. પેટલાદ તાલુકા કોર્ટે માલા સોનીને ફટકારી હતી સજા. માલા સોનીએ સજા રદ કરાવવા પેટલાદ સેશન્સ કોર્ટમાં કરી હતી અરજી. ગીર સોમનાથના ઉનાના ગોંદ્રા ચોક વિસ્તારના ટ્રાન્સપોર્ટની ઓફિસમાંથી 40,000ની ચોરી. ધોળા દિવસે થયેલી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. વેપારી કામમાં હતો ત્યારે ચોર ગલ્લામાંથી 40,000 કાઢીને રફુ ચક્કર થયો. વડોદરાના શંકરપુરામાં બુટલેગરોનો પોલીસ પર જીવલેણ હુમલો. રેડ કરવા ગયેલી પોલીસની ટીમ પર સરપંચને બુટલેગરોના પુત્રએ કર્યો હુમલો. કોન્સ્ટેબલને પછાડ્યા બાદ ગળું દબાવી માથા પર હુમલો કર્યો. રાજસ્થાનના દારૂ સપ્લાયર બુટલેગરે પણ હુમલો કર્યો. એલસીબીનો વધુ સ્ટાફ આવતા સરપંચ મહેશ ગોહિલને ઝડપી પડાયો. પોલીસે 3 કાર દારૂ સહિત 32 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી. વડોદરામાં છેલ્લા 1 મહિનામાં 2 પોલીસ ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ. સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ બાદ પીઆઈ એમ એન શેખને સસ્પેન્ડ કરાયા. 52 લાખના દારૂના કેસમાં તપાસ અંતે કરાઈ કાર્યવાહી. જામનગરમાં જોડિયા તાલુકા પંચાયત ચાલી રહી છે ભગવાન ભરોસે. પંચાયતમાં અધિકારીઓની લાલિયાવાડી આવી સામે ન્યૂઝ 18ના રિયાલિટી ચેકમાં ટીડીઓ ડેપ્યુટી ટીડીઓ સહિતના અનેક અધિકારીઓ ગેરહાજર જોવા મળ્યા. દેવભૂમિ દ્વારકામાં દરિયા કિનારા વિસ્તારમાં પોલીસની પહેલ સલાયા અને ભાણાવડ પંથકમાં ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા સીસીટીવી લગાવ્યા. ચોરી, ડ્રગ્સ અને હથિયારની હેરાફેરી પર અંકુશ લાવવા કમરકસી. સીસીટીવી કેમેરા લગાવવાની સાથે દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારાયું. દરિયાઈ માર્ગે વધતી ગુનાખોરીને ડામવા બોટની પણ તપાસ હાથ ધરાઈ. રાજ્યની દરિયાઈ સીમા ઉપર સીસીટીવી લાગતા સુરક્ષા વધશે. જામનગરના ખેડૂતોએ 2024-25ના બજેટ અંગે ઈચ્છા વ્યક્ત કરી. કેન્દ્રીય બજેટમાં પશુપાલનમાં ટેક્સ ઓછો કરવા, રાસાયણિક દવાના ટેક્સ ઘટાડવા સહિતની માંગ કરી. કૃષિ ક્ષેત્રે છૂટછાટ મળવાની આશા પણ વ્યક્ત કરી. રાજકોટમાં મ્યુનિસિપલ કોર્પોરેશનનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. 2,870 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. પાણી અને ગાર્બેજ વેરામાં વધારો ઝીંકાયો. રાજકોટ મનપાનું 17.77 કરોડના કરબોજ સાથે ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. ગાર્બેજ કલેક્શનમાં ચાર્જ બમણો કરવા સૂચન કરાયું. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત પાલિકાનું ત્રિમાસિક જનરલ બોર્ડનું આયોજન. 7 કરોડથી વધુના વિકાસ કામો મંજૂર કરવામાં આવ્યા. સિટી બસ સેવા શરૂ કરવાની સાથે તળાવના બ્યુટિફિકેશન સહિતના કામોને મંજૂરી અપાઈ. પાલિકાના ચૂંટાયેલા 15થી વધુ સભ્યો ગેરહાજર રહેતા ભાજપનો આંતરિક ડખો બહાર આવ્યો. સંયુક્ત પાલિકાના પ્રમુખે લગ્નગાળાનો બહાનો આપ્યો. જનરલ બોર્ડમાં વિવિધ કામોને આપી મંજૂરી. અમદાવાદ શહેરના રસ્તાઓ પર જોવા મળશે ડબલ ડેકર બસ. એએમટીએસ દ્વારા એસી ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસ દોડાવવામાં આવશે. આરટીઓ રજીસ્ટ્રેશન સહિતની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ શહેરમાં દોડતી થશે બસ. અમદાવાદ મનપાનું વર્ષ 2024-25નું ડ્રાફ્ટ બજેટ રજૂ. એએમસીના કમિશનર એમ થેન્નારસન દ્વારા રજૂ કરાયું. 10,801 કરોડ રૂપિયાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. ઓલિમ્પિક 2036થી લઈને 5 કરોડની જોગવાઈ કરાઈ. શહેરમાં પ્રવેશ થતા ચારે બાજુના રોડ પર સિટી એન્ટ્રી ગેટ માટે 15 કરોડની જોગવાઈ. શહેરમાં 4 ફૂટ ઓવરબ્રિજ માટે 10 કરોડની જોગવાઈ કરાઈ. નવા 10,000 ઘરોના નિર્માણ માટે 250 કરોડની જોગવાઈ કરાઈ.
शहर में 12 एकर थी वधु जगह पर बोटानिकल गार्डन माटे 8 करोड़ की जोगवाई, कम्युनिटी हॉल और 15 पार्टी प्लॉट ने लेने आश्रे 105 करोड़ की जोगवाई कराई, नवी 200 आंगणवाड़ी ना निर्माण ने लेने 30 करोड़ की जोगवाई, प्राथमिक शाला नु निर्माण और नवीनीकरण ने लेने 60 करोड़ की जोगवाई, शहर में 100 ट्राफिक जंक्शन डेवलपमेंट माटे 10 करोड़ की जोगवाई कराशे, बजेट जोगवाई में 31% रकम विकास कार्यों माटे अने 30% रकम एस्टाब्लिशमेंट खर्च पेटे वपराशे। આવતીકાલથી વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે, 2 ફેબ્રુઆરી રજૂ થશે ગુજરાતનું બજેટ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ રજૂ કરશે બજેટ, બજેટ સત્રને ઋષિકેશ પટેલનું નિવેદન, કહ્યું 25 વર્ષ સુધીનો રોડમેપ રજૂ કરાશે। વડોદરા શહેર પાલસુ કાર્યાલય ખાતે બેઠક યોજાઈ, આ બેઠકમાં વિવિધ કાર્યક્રમો અંગે કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું। પ્રદીપસિંહ જાડેજાએ લોકસભામાં ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો। अमदावाद शहर कांग्रेस प्रमुख और प्रवक्ता वच्चे वाक युद्ध, भाजपना वोल पेंटिंग ना विवाद मुद्दे कांग्रेस बन्ने नेताओं वच्चे थे चकमक, गांधी निर्वाण कार्यक्रम बाद 15-20 मिनिट उग्र बोलाचाली थी। शहर कांग्रेस प्रमुख हिम्मत सिंह प्रवक्ता अमित नायक ने करी ठकुर, भाजपना वॉल पेंटिंग पर कूचड़ो न मारवानु कहता प्रवक्ताए आक्रमक जवाब आपता कहूं, बाद में अन्य नेताओं वच्चे पड़ी मामलो शांत पाड्यो। गुजरात यूथ कांग्रेसे रोजगार दो न्याय दो अभियान शुरू, यूथ कांग्रेस प्रभारी अभियान की शुरुआत करावी, कांग्रेस युवानोनी रोजगारी माटे लड़ी रही होवानो आप्यो निवेदन। केन्द्र सरकारे गुजरात साथे हळहळतो अन्याय कर्यानो कांग्रेसनो आरोप, 10 થી વધુ યોજનામાં એક પણ રૂપિયો કેન્દ્ર સરકારે ન ફાળવ્યાનો આરોપ, એસસી એસટી ઓબીસી સમાજના ઉત્થાનની યોજના માટે એક પણ રૂપિયાની ફાળવણી ન કરાયાનો આક્ષેપ કરાયો। ખંભાતના પૂર્વ એમએલએ ચિરાગ પટેલ ભાજપમાં જોડાશે, કોંગ્રેસમાંથી રાજીનામા બાદ પૂર્વ એમએલએ જોડાશે ભાજપમાં, સીઆર પાટીલના અધ્યક્ષ સ્થાને જોડાશે ભાજપમાં, 2 ફેબ્રુઆરી જોડાશે ભાજપમાં। અમદાવાદમાં જિલ્લા શિક્ષણ અધિકારીની અનોખી પહેલ, ધોરણ 10-12ની બોર્ડની પરીક્ષા માટે સારથી હેલ્પલાઇન શરૂ કરાઈ, વોટ્સએપ હેલ્પલાઇન નંબર પરથી વાલીઓ અને વિદ્યાર્થીઓ મેળવી શકશે નિરાકરણ। વાલીઓ અને વિદ્યાર્થીઓને મુશ્કેલી અંગે મેસેજ કરવાનો રહેશે, ભણવાની સમસ્યા સાથે શાળાની સમસ્યા અંગે પણ કરી શકાશે જાણ, વોટ્સએપ મેસેજથી શિક્ષણને લગતી સમસ્યાનું કરવામાં આવશે નિરાકરણ। રાજ્ય સરકારે રાજ્યના તમામ બ્રિજ અંગેની માહિતી હાઈકોર્ટમાં રજૂ કરી, રાજ્ય સરકારે સોગંદનામાના સ્વરૂપે બ્રિજની માહિતી મૂકી, રાજ્યમાં કુલ 8 હેરિટેજ બ્રિજ, 100 વર્ષથી પણ જૂના 5 બ્રિજ સદંતર બંધ કરવામાં આવ્યા। સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમર થયા નવા નિવૃત્ત, 35 વર્ષની નોકરીના છેલ્લા દિવસે પોલીસ કમિશનરના સન્માનમાં સેરેમોનિયલ પરેડ યોજાઈ, પરેડ બાદ અજય તોમરનું સ્વાગત કરાયું। પોલીસ કમિશનર અજય તોમર પર પુષ્પવર્ષા કરાઈ, ઉપસ્થિત પોલીસ પરિવારોએ ફૂલોનો વરસાદ કરી ભવ્ય વિદાય આપી, સેરેમોનિયલ પરેડમાં પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા। લોકસભા ચૂંટણી પહેલા રાજ્યમાં બદલીઓનો દોર, 50 IAS અધિકારીઓની બદલીનો સામાન્ય વહીવટી વિભાગે કર્યો આદેશ, કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓની બદલીનો ગંજી પહોંચી પાયો। ગાંધીનગરમાં બજેટ સત્ર પહેલા બેઠક યોજાઈ, વિધાનસભા અધ્યક્ષની અધ્યક્ષતામાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, ઋષિકેશ પટેલ સહિત કોંગ્રેસના એમએલએ પણ હાજર રહ્યા। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી ગુજરાતના પ્રવાસે પધારશે, 10 ફેબ્રુઆરી વડોદરા ખાતે આદિવાસી સમુદાયના મહાસંમેલનમાં હાજરી આપશે, આદિવાસી સમુદાયના 2 લાખ લોકોને સંબોધન કરી શકે છે પીએમ મોદી। પોલીસ વિભાગમાં ખાલી જગ્યાઓ મામલે સરકારે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું, ટૂંક સમયમાં વિવિધ પદોની 12,000 જગ્યાઓ પર સરકાર કરશે ભરતી, સ્ટેન્ડિંગ કમિટીએ 30 ઓક્ટોબરના રોજ 12,000ની ભરતીને આપી મંજૂરી। નવજાત બાળકોના મૃત્યાંક મામલે ગુજરાત દેશમાં દ્વિતીય નંબરે, જો કે રાજ્યમાં દાહોદ જિલ્લામાં નવજાતનો મૃત્યાંક છે સૌથી વધુ, છેલ્લા 1 જ મહિનામાં 53 નવજાતના મોત ચોપડે નોંધાયા। દાહોદ જિલ્લામાં આરોગ્ય અધિકારીની મોત મામલે પ્રતિક્રિયા, કહ્યું સરકારનું ખૂબ ગંભીરતાથી ધ્યાન દોરાયું છે, સાચે હજુ પણ તપાસ કરી સુધારો લાવવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનું જણાવ્યું। મહેસાણા કચ્છમાં પણ 41 નવજાતના મોત, જ્યારે બનાસકાંઠામાં 31, આણંદમાં 24 તેમજ પંચમહાલ અને અમદાવાદમાં 23 નવજાતના મોત નોંધાયા, રાજકોટ વડોદરા અને સાબરકાંઠામાં પણ આંક વધુ। ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં 2 ફેબ્રુઆરીએ સમૂહ લગ્નોત્સવ યોજાશે, જામકંડોળામાં 8મો સમૂહ લગ્નોત્સવ યોજાશે, 351 દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે। આ શાહી સમૂહ લગ્નોત્સવમાં અંદાજે 1.5 લાખ લોકો માટે જમણવારની વ્યવસ્થા કરાઈ, આ માટે 5,000થી વધારે સ્વયંસેવકો તૈયારીમાં જોડાયા, લગ્નોત્સવમાં દાતાઓનું સન્માન પણ કરાશે। વિન્ટેજ કાર, ઘોડા, બગ્ગી, હાથી સાથે શાહી વરઘોડો પણ નીકળશે,
समूह लग्नोत्सव में तबीबोनी टीम पण तैनात रहेशे। केन्द्रीय गृहमंत्री सी आर पाटिल, नरेश पटेल सहित अग्रणी हाजरी आपशे। सूरत में ओलपाड़ना भादोल गामे धोड़े दहाड़े रहनाक मकान में चोरी, परिवार लग्न प्रसंग में गयो हतो ते समय घर में घुसी चोरी ने अंजाम आप्यो। पोलीसे घटना स्थले पहुंची चोरी ना बनाव अंगे तपास हाथ धरी। મહેસાણામાં એક જ મહિનામાં નવજાતના મોતના આંકડા સામે આવ્યા, જો કે જિલ્લા આરોગ્ય અધિકારીના કહ્યા પ્રમાણે ટકાવારી ઘટી છે। હાલમાં જિલ્લામાં બાળ મૃત્યુદર 17.81% હોવાનું જણાવ્યું। ઉત્તરાખંડની બદ્રીનાથ કેદારનાથ ખીણમાં બરફની સફેદ ચાદર છવાઈ, ભારે બરફ વર્ષા થતાં ગંગોત્રી મંદિર બરફથી ઢંકાઈ ગયું। મંદિર પરિસરમાં ચોતરફ બરફ જ બરફ દેખાયો। શિમલાના મંડોલમાં ઊંચા પર્વતો પર થઈ હિમવર્ષા, મંડોલ ગામના દ્રશ્યો સામે આવ્યા, જ્યાં જુઓ ત્યાં બરફની ચાદર પથરાયેલી જોવા મળી। શિમલાના નારકંડા વિસ્તારમાં હિમવર્ષા શરૂ થઈ, હિમવર્ષા સાથે ઠંડી વધતા લોકો ઠૂંઠવાયા, લોકોનું ઘર બહાર નીકળવું મુશ્કેલ બન્યું। જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં ભારે હિમવર્ષા, રસ્તાઓ પર બરફની ચાદર છવાઈ, ભારે હિમવર્ષાના કારણે સ્થાનિકોનું જનજીવન ખોરવાયું। જમ્મુ કાશ્મીરમાં બરફ વર્ષા થવાથી પ્રવાસીઓ ઉમટ્યા, ગુલમર્ગમાં હિમવર્ષા થવાથી પ્રવાસીઓમાં અનેરો ઉત્સાહ, હિમવર્ષાની મજા માણતા પ્રવાસીઓના દ્રશ્યો કેમેરામાં કેદ। લાંબા સમયની રાહ જોવડાવ્યા બાદ કાશ્મીરના કુપવાડામાં સીઝનની પ્રથમ હિમવર્ષા થઈ, ભારે બરફ વર્ષા થતાં કુપવાડાના મેદાનોમાં બરફના થર જામ્યા, રસ્તા પર બરફ જામી જતા તંત્રએ બરફ દૂર કરવાના પ્રયત્નો શરૂ કર્યા। જમ્મુ કાશ્મીરના રામબનમાં હિમવર્ષાનો કહેર, રામબનમાં મહુવેલીમાં ભારે હિમવર્ષા થતાં ચોમેર બરફની ચાદર જોવા મળી, અનેક મકાનો પર બરફના થર જામી ગયા, રામબનના અનેક રસ્તાઓ બરફથી ઢંકાયા, તંત્રએ ભર્યા તકેદારીના પગલાં। જમ્મુ કાશ્મીરમાં બરફ વર્ષા થવાથી પ્રવાસીઓ ઉમટ્યા, ગુલમર્ગમાં હિમવર્ષા થવાથી પ્રવાસીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો, તમામ સહેલાણીઓ બરફનો આનંદ માણતા દેખાયા, હિમવર્ષાની ભરપૂર મજા માણતા પ્રવાસીઓના દ્રશ્યો કેમેરામાં કેદ। જમ્મુ કાશ્મીરના રામબનમાં ભારે હિમવર્ષા, ચારે તરફ બરફની ચાદર છવાઈ, ભારે હિમવર્ષાના કારણે જનજીવન પ્રભાવિત, અનેક રસ્તાઓ પર બરફના થર જામી જતા આવતી લોકોની સમસ્યા। જમ્મુ કાશ્મીરના ડોડામાં સતત હિમવર્ષા, હિમવર્ષાના કારણે ઠંડીમાં પણ વધારો, ડોડામાં ફરવા ગયેલા લોકો ફસાયા। હિમાચલ પ્રદેશના રોહતાંગ અને કુલ્લુમાં ભારે હિમવર્ષા, અટલ ટનલના દક્ષિણ પોર્ટલમાં ફસાયા 300 પ્રવાસીઓ, પોલીસે ટનલમાંથી પ્રવાસીઓને સહી સલામત બહાર કાઢ્યા। મનાલીની અટલ ટનલ સહિત આસપાસના વિસ્તારોમાં ભારે હિમવર્ષાના દ્રશ્યો સામે આવ્યા, હિમવર્ષા થવાથી રોડ રસ્તા ઉપર બરફની ચાદર છવાઈ, બરફ જામી જવાથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો। હિમાચલ પ્રદેશમાં પણ